આ મહિન્દ્રા ટ્રેક્ટર વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ ટોટલ માહિતીઓ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ 295 ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2011-12 ના મોડલનું આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર અંદર પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક 90%. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર અંદર ટોટલ વસ્તુ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. અને બોનટ પંખામાં ટચિંગ કરેલું છે. બાકી આખું ઓરિજિનલ પ્લેટો અને બોડી આખી ઓરિજિનલ કલરમાં છે. ખાલી પંખામાં ટચિંગ જ કરેલું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તે પહેલા વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ત્યાં. અને ખેડૂત મિત્રો માટે એકદમ સારામાં સારું ટ્રેક્ટર છે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી આ ટ્રેક્ટરની અંદર. બેટરી ટ્રેક્ટરની અંદર સારી વાયરિંગ કમ્પ્લેટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી નવા નાખેલા છે. અને બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટ્રેક્ટર એકદમ સારું. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત 1,85,000. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને પ્રતાપપરા ગામે જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે જ વનરાજભાઈ નામ 91734 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.